ચાલુ કર રહા નોખી માટીના નોખા માનવીની લીલુડી ધરતી છે ગરવી ગુજરાત. ગરવી ગુજરાતની એકથી એક જડિયાતી છે નોખી વાત. હરિયાણવી પવનની કોમ્પ્યુટરી કલમે લખાય છે ગુજરાતની આ વાત. ગુજરાતની એકથી એક જડિયાતી છે નોખી વાત સોગાત. વિલક્ષણ ભારતના પશ્ચિમ કાંઠે વસેલું છે આપણું ગરવી ગુજરાત. સમૃદ્ધ દરિયા કાંઠા અને અનેરા છે કચ્છ ખંભાતના અખાત. દિવ્ય છે બે જ્યોતિર્લિંગ સોમનાથ અને નાગેશ્વરની કરામાત. શંકરાચાર્ય પીઠ દ્વારકાધીશની 51 મીટરની ધ્વજા ફરકે છે દિવસ રાત. કુદરતી હોનારતથી પણ બચતું રહ્યું છે વારંવાર ધાર્મિક ગુજરાત. ઈશ્વરીય આશીષથી જ નિરંતર વધતી રહી છે ગુજરાતની બહુમુખી તાકાત. ભૌગોલિક પરિસ્થિતિને કારણે પ્રિય ભોજન છે અહીં સાત્વિક દાળ ભાત. લોકો દાળ ભાતીઓ કહે છે ને, પણ દાળ ભાત શું છે? તો ભૌગોલિક પરિસ્થિતિને કારણે પ્રિય ભોજન છે અહીં સાત્વિક દાળ ભાત. મીઠી સોડમી કોકમી દાળ માટે પણ ગુજરાત છે પ્રખ્યાત. સહન કરીને પણ અવારનવાર કટાક્ષ દાળ ભાત સિદ્ધ કરી છે સરદાર નરેન્દ્ર અને અમિતે ગુજરાતની અનેરી તાકાત. વિપુલ છે ખનિજ ભંડાર અને અઢળક છે અહીં ઝેર ઝવેરાત. અરવલ્લી પર્વત શૃંખલાથી શોભામાં અભિવૃદ્ધિ પામ્યું છે આપણું ગરવી ગુજરાત. સ્વચ્છતા અને વિકાસની ડગર પર હરણફાળ ભરે છે આપણું ગુજરાત. વિશ્વ ફલક પર પંકાય છે ગુજરાતની નાણાકીય અને રાજસી તાકાત. કરતું નથી વધુ પડતી ગુજરાત પારકી પંચાયત. કરતું નથી વધુ પડતી ગુજરાત પારકી પંચાયત. સાથે જ સાંખી નથી લેતું ગુજરાત પારકી ચંચુપાત. ચમત્કારિક છે ગુજરાત રહ્યું છે સદૈવ શાંત. દમ લે છે ગુજરાત વાસી વાહ તાજની નિરાત. હળી મળીને રહે છે ખૂણે ગુજરાત સહ પરપ્રાંત. ભેદભાવ નથી રખાતો ગુજરાતમાં નાત જાત. સહૃદયે નથી કોઈ પ્રાંત સમકક્ષ ગુજરાત. સુરક્ષિત છે અહીં બહેનો માતાઓ હરતા ફરતા અડધી રાત. પરંપરાગત રીતે પરદેશમાં પ્રસરેલું છે અધિકાંશ ગુજરાત, પણ ખચકાટ પામે છે ગુજરાતીઓ વસવાનું પોતિકા દેશના પરપ્રાંત. પરસ્પર વિશિષ્ટ લાગણી ધરાવે છે બેનમૂન ગુજરાત. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં વસે છે લાગણી ખબર ગરવી ગુજરાત. ત્યાં વસે છે લાગણી ખબર ગરવી ગુજરાત. વાહ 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 વાહ.